हेलो फ्रेंड्स आजना वीडियो लेक्चर ने जरा सर्वनो हार्दिक स्वागत करू छु विद्यार्थी मित्रों आज आपणे धोरण 9 એનો ચેપ્ટર નંબર 3 જે છે એની આપણે આજે શરૂઆત કરવાનું છે લાસ્ટ લેક્ચર ની અંદર જે છે એ આપણે હેરોન નું સૂત્ર ચેપ્ટર નંબર 12 જે છે એની આપણે ચર્ચા કરી અત્યાર સુધીમાં આપણે 9 માં ધોરણ ની અંદર મે પેલું ચેપ્ટર અને સંખ્યા પદ્ધતિ છે અને 12 નું ચેપ્ટર જે હેરોન નું સૂત્ર છે છે એ આ બે ચેપ્ટર ની આપણે ચર્ચા અત્યાર સુધી પણ કરી છે જેના મે દરેક ઉદાહરણ અને સ્વાધ્યાયના તમામ દાખલા મે તમને ગણાવ્યા છે આજે આપણે ચેપ્ટર નંબર 3 ની જે છે યામ ભૂમિતિ એની આજે આપણે શરૂઆત કરવાની છે બીજું ચેપ્ટર જે છે આપણો બહુપદીઓ એ પણ આપણો અહીંયા આગળ પૂરું થઈ ગયું છે થોડું મે લીધેલું છે અને થોડું ચેતનભાઈ જે છે પૂરું કરેલું છે એટલે પહેલું ચેપ્ટર બીજું ચેપ્ટર અત્યારે આપણે જે છે એ ત્રીજા ચેપ્ટર ઉપર જઈ રહ્યા છે યામ ભૂમિતિ તો ચાલો અહીંયા આગળ જે છે હવે આપણે જોઈએ ચેપ્ટર નંબર 3 જે છે યામ ભૂમિતિ વિદ્યાર્થી મિત્રો તમે જો તો યામ ભૂમિતિ જે છે એ ચેપ્ટર તમારે 9 માં ધોરણમાં આવે છે 10 માં ધોરણમાં સેમ ચેપ્ટર નું નામ રહેશે તમારે યામ ભૂમિતિ ચેપ્ટર નું ક્રમ ફરી જશે ચેપ્ટર નંબર એમાં 7 આવશે પણ 9 માં ધોરણ ની અંદર તમને યામ ભૂમિતિ નો ખાલી એક કોઈ ઇન્ટ્રોડક્શન આપ્યો છે પરિચય તમારે મેળવવાનો છે કે ભાઈ યામ ભૂમિતિ જે છે શું છે યામ ભૂમિતિ ની શોધ કોણે કરી શરૂઆત કોણે કરી યામ ભૂમિતિ નો ઉપયોગ કઈ રીતે થાય છે બરાબર તો એ બધી વસ્તુ તમને અત્યારે 9 માં ધોરણ ની અંદર તમને શીખવવામાં આવે છે ત્યારબાદ તમને આનાથી એક સ્ટેપ આગળ એટલે કે 10 માં ધોરણ ની અંદર તમારે આનાથી આગળ ચર્ચા કરવાની આવશે એ જ્યારે આપણે 10 માં માં આવીએ ત્યારે આપણે એની ચર્ચા કરશું અત્યારે આપણે જે છે એ આ ચેપ્ટર ની અંદર યામ ભૂમિતિ ની અંદર ખાલી પ્રાઇમરી માહિતી જે છે એ બધી આજે લેવાની છે કે સૌપ્રથમ તમે દરેક લોકો જાણો છો 1 થી લઈને 8 ધોરણ ની અંદર મેઇન તો 6 7 8 માં તમે દરેક લોકો જે છે એ સંખ્યા રેખા તમે શીખી આવ્યા છો કે સંખ્યા રેખા જે છે એની અંદર શું છે તો કે ભાઈ વચ્ચે શૂન્ય હોય છે તમે જેમ જમણી બાજુ જશો એમ બધી જ ધન સંખ્યા આવતી જશે અને બધી જ મોટી સંખ્યા આવતી જશે એ જ રીતે તમે જેમ ડાબી બાજુ જાઓ છો એમ બધી જ જે છે એ કેવી સંખ્યા આવતી હશે તો કે નાની સંખ્યા આવતી હશે અને બધી જ ઋણ સંખ્યા આવતી હશે આવી તમે એક સાચી સંખ્યા રેખા જે છે શીખીને આવી છો ચાલો એ સંખ્યા રેખા જે છે અહીંયા હું બોર્ડ છું બોર્ડ પર જો અહીંયા આગળ વચ્ચે 0 હોય તમે ડાબી બાજુ જાઓ તો બધી ઋણ સંખ્યા આવે અને જમણી બાજુ તમે જાઓ તો અહીંયા આગળ બધી ધન સંખ્યા આવે છે તમને સાવ બેઝિક પાયામાંથી તમને હું યામ ભૂમિતિ શીખવવા માંગુ છું એટલા માટે તમે જે વસ્તુ જાણો છો એની તમને હું પહેલા ચોકવટ કરી દઉં કે તમે લોકો જે છે એ ખાલી આવી સંખ્યા રેખા વિશે તમારે માહિતી બરોબર કે તમે સંખ્યા રેખા તમે ખ્યાલ છે કે રેખા એટલે આપણે દરેક ની ખ્યાલ છે આવી નિશાની હોય છે અને એની એક પર જે છે એ સંખ્યા દોરવામાં આવે છે સંખ્યા લખવામાં આવે છે એટલે આપણે સંખ્યા રેખા એવું કહીએ છીએ આપણે રેખા રેખા પર કિરણ ભૂમિતિ ની અંદર આવે છે એમ અહીંયા આગળ આ એક પ્રકારની સંખ્યા લખેલી હોય છે રેખા ઉપર એટલે એને આપણે સંખ્યા રેખા કહીએ છીએ આવું તમે સપોઝ 8મા ધોરણ ની અંદર શીખીને આવ્યા છો તમને એ પણ સાથે શીખવેલું હશે કે જેમ તમે અહીંયા આગળ જુઓ તો જમણી બાજુ તમે જાઓ જમણી બાજુ એમ બધી જે છે એ કેવી સંખ્યા આવશે તો કે બધી જ ધન સંખ્યા આવશે બધી ધન સંખ્યા આવશે અને બીજું એ બધી જ કેવી સંખ્યા આવશે તો કે મોટી સંખ્યા આવશે આ બે વસ્તુ તમે શીખ્યા છો કઈ બાજુ કે જમણી બાજુ એ જ રીતના તમે જુઓ તો તમે જેમ આ રીતે ડાબી બાજુ જાઓ તો એમાં તમે બે વસ્તુ શીખ્યા છો એક કે બધી જ કેવી સંખ્યા આવે છે તો કે ઋણ સંખ્યા અને બીજી બાજુ તો કે અહીંયા નું બધી જ કેવી સંખ્યા આવશે તો કે નાની સંખ્યા આ રીતે જે છે ખાલી તમે સંખ્યા રેખા વિશે કેટલી માહિતી લઈને આવ્યા છો હવે જે હું તમને ભણાવું છું બધું 9 10 9 માં ધોરણ છે અહીંયા સુધી તમે 8મા ધોરણ ની અંદર ખાલી સંખ્યા રેખા વિશે માહિતી લીધી છે હવે આ જે સંખ્યા રેખા તમને દોરી છે એ સંખ્યા રેખાને ચોક્કસ એક નામ આપવામાં આવ્યું છે 9મા ધોરણ ની ચોપડી બરોબર આ જે સંખ્યા રેખા દોરી છે અત્યારે જે તમે આને શું કહેતો ખાલી તો કે સંખ્યા રેખા આ જે સંખ્યા રેખા છે એને ચોક્કસ 9મા ધોરણ ની ચોપડી ની અંદર એક નામ આપેલું છે એને કીધેલું છે એ લોકોએ સમક્ષિતિજ રેખા સમક્ષિતિજ રેખા અત્યાર સુધી તમે દરેક લોકો શું જાણતા હતા તો કે ભાઈ સંખ્યા રેખા પણ હવે તમને એ ખ્યાલ હોવી જોઈએ કે આ રેખા જે મેં દોરી છે એને કઈ રેખા કહેવામાં આવે છે તો કે સમક્ષિતિજ રેખા હવે આ સમક્ષિતિજ રેખા જે છે ને અત્યારે મેં આડી દોરેલી છે તમે જુઓ તો આ માર્કર કરો આ સંખ્યા રેખા જે છે એને મેં આડી દોરી છે આ સંખ્યા રેખાને હું ઊભી દોરી નાખું એટલે કે આમ કરી નાખું
છેદ બિંદુને
અહીંયા આગળ આને કીધું છે આપણે x પ્રાઇમ ફંક્શન અને આને કીધેલું છે આપણે y પ્રાઇમ ફંક્શન. હવે x અક્ષ જે છે એનો મતલબ કે એટલો ભાગ ત્યાં આગળ લખવામાં આવેલી સંખ્યાઓ જે છે બધી જ કેવી છે? તો કે સાહેબ બધી જ ધન સંખ્યાઓ છે. એ જ રીતના તમે જુઓ તો y અક્ષ પર લખવામાં આવેલી બધી સંખ્યાઓ કેવી છે? તો કે બધી જ ધન સંખ્યા છે. તો એનો મતલબ અહીંયા આગળ જે છે એ તમે જુઓ તો આ બધી જ સંખ્યા જે છે ધન છે. અને એ જ રીતના જે છે અહીંયા આગળ પણ બધી જ સંખ્યાઓ કેવી છે? તો કે ધન છે. તો પહેલા ચરણમાં કોઈ પણ બિંદુ આવે તો એની નિશાની તમારે કઈ રહેશે? તો કે પ્લસ કોમા પ્લસ પ્લસ કોમા પ્લસ. હા, તમને એમ થશે કે આમાં કઈ રીતના આવશે. બીજું એક અહીંયા આગળ જે છે તમને ચોપટ કરી દઉં કે ભાઈ યામ ભૂમિતિ જે છે યામ ભૂમિતિમાં લખવામાં આવતા અહીંયા કોઈ પણ બીજો ખાસ વસ્તુ યાદ રાખજો, એકદમ ફેક્ટ છે કે યામ ભૂમિતિની અંદર તમે કોઈ પણ યામ લખો છો તો એમાં હંમેશા પ્રથમ યામ હોય છે એ હંમેશા x અક્ષનો હોય છે. અને ત્યાર પછી તમે જે બીજો લખો છો એ કયો યામ હશે? તો કે એ હશે તમારે y અક્ષનો હશે. એટલે અહીંયા આગળ જે છે એ મેં આ બે નિશાની કરી છે. એ બે નિશાનીમાં તમે જુઓ તો આ જે પ્રથમ નિશાની મેં અહીંયા આગળ કરી છે એ કેની છે? તો કે x અક્ષની છે. અને પછીની જે આ પ્લસ નિશાની છે જે એ કોની છે? તો કે y અક્ષની છે. આનો મતલબ તમે અહીંયા આગળ આ બધું ઢાંકી દો ઘણી વાર તો આ રીતના જે છે એ ખાલી એટલો ભાગ આવે. અહીંયા આગળ તમે જુઓ તો આ પ્રથમ ચરણ તમારું આવતું થયું ત્યાં નિશાની કઈ આવશે? તો કે બંને પ્લસ આવશે. બરાબર, એ જ રીતના હવે આપણે બીજા ચરણમાં જઈએ તો બીજા ચરણ જે છે એની અંદર તમને કઈ નિશાનીઓ આવશે? તો બીજા ચરણમાં આપણે પણ કીધેલું છે કે પહેલા કોઈ પણ નિશાની જે યામ લખો તેમાં હંમેશા x અક્ષ આવશે. તો x અક્ષ પર તમે જુઓ અહીંયા આગળ બધી કેવી સંખ્યાઓ છે? તો કે ઋણ છે. અને y અક્ષ પર પછી કેવી છે બધી? તો કે ધન. અહીંયા આગળ આપણે યામ લખવા છે તો અહીંયા આગળ પહેલા કઈ નિશાની આવશે? તો કે માઇનસ. પછી કઈ સંખ્યા આવશે? તો કે પ્લસ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જઈએ ત્રીજા ચરણમાં. તો ત્રીજા ચરણમાં તમે જુઓ તો x અક્ષ ઋણ છે અને y અક્ષ પણ કેવો છે? તો તેમાં પણ ઋણ છે. તો બંને નિશાની કઈ આવશે? તો કે માઇનસ કોમા માઇનસ. ત્યારબાદ આપણે ચોથા ચરણમાં જઈએ તો અહીંયા નીચેનો ભાગ આવશે તેમાં તમે જુઓ તો x અક્ષ ધન છે, y અક્ષ કેવો છે? ઋણ છે. તો ચોથા ચરણની નિશાની કઈ આવશે? તો કે પ્લસ માઇનસ આવશે. તો આ જે ચાર પ્રકારની નિશાનીઓ જે છે તમારે ખાસ યાદ રાખવાની છે. બરોબર, તમારે 10મા ધોરણમાં પણ કામ આવશે અને 9મા ધોરણની અંદર તમારે જે છે એ આલેખની અંદર તમારે બિંદુ નિરૂપણ કરવામાં આવશે. અથવા તમને એવા પણ પ્રશ્ન પૂછશે કે ભાઈ આ બિંદુ જે છે એ કયા ચરણમાં આવેલો છે? તો આ તમને ચરણ વિશેની માહિતી જે છે એટલે કે નિશાનીઓ વિશે તમને ખ્યાલ હોવો જોઈએ છે. બીજું એ કે અહીંયા આગળ જે આ x અક્ષ અને y અક્ષ આપણે લખીએ છીએ એમાંથી x અક્ષ જે છે અહીંયા x યામ જે છે એનું બીજું નામ જે છે એ શું છે? ભુજ છે અને વાય યામ જે છે એનું બીજું નામ જે છે એ કોટી છે. ઘણી વાર તમને ભુજ અને કોટી થી કઈક રકમ આપેલી હોય ત્યારે તમને ખબર હોવી જોઈએ અહીંયા આગળ એક્સ યામ અને વાય યામ ની આપણને ચર્ચા કરવામાં આવી છે. તો આ રીતના જે છે એ તમારે આખે આખો આ યામ સમતલ બની ગયું છે. અત્યારે જે છે આપણે શું જોયું પરિવાર આપણે યાદ કરાવી દો તો કે સંખ્યા રેખા જે છે એ સંખ્યા રેખા અત્યાર સુધી તમે એને ઓળખતા હતા એને મેં ખાલી નવું નામ આપ્યું. નવમા ધોરણમાં એ સમક્ષિતિજ રેખા આ સંખ્યા રેખા જે છે એને મેં અહીંયા આગળ ઊભી કરી છે એને મેં કંઈક નામ આપી દીધું છે શિરોલંબ રેખા. આ બંને રેખા જે છે એને હવે મેં એકબીજાને ભેગી કરી દીધી. ક્યાં આગળ ભેગી કરી દીધી? તો કે અહીંયા આગળ જે છે એ બંનેને ભેગી કરી દીધી. એટલે તમે જુઓ તો મને આખે આખું એક યામ સમતલ મળી ગયું. આ યામ સમતલ જે છે એને ઘણા બીજા નામ છે, XY સમતલ છે, કાર્ટેશિયન સમતલ છે, આવા કંઈક એને નામ આપવામાં આવે છે. આ જે બંને રેખા જે છે એ એકબીજાને છેદે એટલે કે સમક્ષિતિજ રેખા અને શિરોલંબ રેખા એ બંને રેખા જે છે એકબીજાને છેદે એને આપણે નામ આપ્યું છે ઉદ્ગમ બિંદુ. ઘણી વાર એક માર્ગમાં ખાલી જગ્યામાં તમારે પૂછે
એક સમક્ષિતિજ રેખા અને શિરોલંબ રેખા જ્યાં છે તેને શું કહેવામાં આવે છે? ઓકે, ઉદ્ગમ બિંદુ કહેવામાં આવે છે. પરીક્ષામાં એ પણ પૂછાય છે કે x અક્ષને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ખાસ યાદ રાખજો, એક સમક્ષિતિજ રેખા તરીકે ઓળખવામાં આવે છે. y અક્ષને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તેને શિરોલંબ રેખા કહેવામાં આવે છે. સામે મેં જેમ તમને જે આ કોટી અને ભુજની વાત કરી છે કે x યામ છે, અહીંયા આગળ જે છે એ x અક્ષ છે. આ બંને ભેગું ન થઈ જાય, ખાસ યાદ રાખજો. યામ આપણે ક્યારે લખીએ છીએ કે જ્યારે અહીંયા આગળ આપણે ચરણની અંદર કોઈ બિંદુનું નિરૂપણ કરવું હોય છે ત્યારે, અને અહીંયા આગળ આપણે જે છે એ અક્ષ કે વાત કરીએ છીએ. એટલે અહીંયા આગળ ઘણીવાર આવો પણ બેઠો પ્રશ્ન પૂછે છે, અથવા ઘણીવાર એવો પણ પ્રશ્ન પૂછે છે કે x અક્ષ અને y અક્ષ જ્યાં છેદે તે છેદ બિંદુને જે છે શું કહેવામાં આવે છે? અને ઘણીવાર જે છે એ આ રીતના બંને રેખાના તમને નામ પણ આપેલા હોય છે, આપણને ખબર હોય જોઈએ. તો અહીંયા આગળ આપણે તમે જુઓ તો આ બંને રેખાને ભેગી કરીએ એટલે બંનેને જે છે એક સરખા સમાન ચાર ભાગમાં વિભાજિત કરે છે. તો આ ચાર ભાગમાં જે વિભાજિત કરે છે તો એને કંઈક ચરણ અથવા પાથ એવું નામ આપવામાં આવ્યું છે. અને આ ચારે ચરણ જે છે એ એન્ટી ક્લોકવાઇઝ એટલે કે વિષમઘડી દિશામાં ચાલે છે. ચરણ એક, ચરણ બે, ચરણ ત્રણ અને ચરણ ચાર, આ ચારે ચાર ચરણ જે છે એની સ્પેસિફાઈ કંઈક ચોક્કસ નિશાનીઓ આપેલી છે. આ નિશાનીઓ માટે તમને મેં સામે જ કીધેલું છે કે યામ ભૂમિતિમાં લખવામાં આવતા જે છે એ કોઈ પણ યામમાં પ્રથમ યામ જે છે એ તમારો એક્સ અક્ષનો હશે અને પછીનો યામ જે છે કયો છે? ઓકે, વાય અક્ષનો હશે. તો અહીંયા આગળ મારે પ્રથમ ચરણની નિશાની લખવી છે. તો એક્સ અક્ષ જે છે એમાં તમે જો તો બધી સંખ્યા ધન છે, વાય અક્ષ જે છે એમાં બધી સંખ્યા ધન છે. તો પ્રથમ ચરણમાં આવતું કોઈ પણ બિંદુ હોય એની નિશાની કઈ આવશે તમારે? તો કે પ્લસ કોમા પ્લસ. ત્યારબાદ આપણે બીજા ચરણમાં જઈએ તો ચરણ નંબર 2 માં એક્સ અક્ષ જે છે એક્સ પ્રાઇમ અક્ષ એની ઉપર જે કઈ સંખ્યાઓ લખી છે બધી જ કેવી છે? તો કે ઋણ સંખ્યા છે. અને વાય અક્ષ પર લખવામાં આવતી બધી જ સંખ્યાઓ કેવી છે? તો કે ધન સંખ્યા છે. તો એની નિશાની કઈ થશે? તો કે માઇનસ કોમા પ્લસ. ત્યારબાદ આપણે ત્રીજા ચરણમાં આવ્યા તો એમાં બંને ઋણ છે, અને ચોથા ચરણમાં જઈએ તો પ્લસ અને માઇનસ છે. તો આ રીતના આજના વિડિયો લેક્ચરમાં આપણે એટલું ઇન્ટ્રોડક્શન રાખીએ છીએ. હવે પછી જ્યારે કક્ષા આપણે ભેગા થશું ત્યારે આનાથી આગળ ચર્ચા કરશું. ચોપડીની અંદર જે તમારી પ્રાસ્તાવિકતા જે છે એ તમારે ઘરે બેઠા શાંતિથી વાંચવું, એમાં જે કાંઈક શબ્દો ન ખબર પડે એ પાછા તમારે કહેવા કે આ શબ્દો જે છે એ કંઈ સમજાતું નથી. લગભગ બધા જ શબ્દો મેં તમને અહીંયા આગળ કહી દીધા છે. થેન્ક્સ ફોર વોચિંગ.